આપણે બનાવેલીશું વધેલા ભાતમાંથી ટેસ્ટી ઢોકળા। હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ વધેલા ભાતમાંથી ટેસ્ટી ઢોકળા। એના માટે અહીંયા આપણે 1 વાટકો જેટલા વધેલા ભાત લીધેલા છે। તો સૌથી પહેલા આપણે આ ભાતને મિક્સરમાં લઈ લઈશું બાઉલમાં। મિક્સર જારમાં આપણે ભાત લીધા પછી હવે દહીં એડ કરીશું। આ મેં ખાટું દહીં લીધેલું છે 1 વાટકી જેટલું। તો અહીંયા આપણે અડધી વાટકી દહીં એડ કરવાનું છે અને આને આપણે ક્રશ કરી લઈશું। અહીંયા આપણે એકદમ ક્રશ કરી લીધેલા છે ભાત અને ખીરા ટાઈપ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। આવું આપણે કરવાનું છે। આની અંદર આપણે પાણી એડ નથી કરવાનું, એટલા માટે મેં દહીં લીધેલું છે। તો આને આપણે એક વાટકમાં કાઢી લઈશું। આ ખીરાને આપણે વાસણમાં કાઢી લીધા પછી અહીંયા આપણે અડધી વાટકી જેટલી સોજી એડ કરવાની છે। સાથે આપણે અહીંયા થોડો ચણાનો લોટ એડ કરીશું, એ પણ મેં અડધી વાટકી લીધેલો છે। અને વધેલું જે દહીં છે તે આપણે લઈ લઈશું। જરૂર લાગે તો બીજું દહીં એડ કરવાનું છે આની અંદર, જેથી જો તમને ખાટા ઢોકળા પસંદ હોય તો તમે વધારે દહીં પણ લઈ શકો છો। દહીં એડ ના કરવું તો થોડું આપણે પાણી પણ લઈ શકાય। સારી રીતના મિક્સ કરી લઈશું। એકદમ સારી રીતના મિક્સ થયા પછી આપણે અહીંયા 1 વાટકી જેટલી કોથમીર એડ કરી દઈશું। સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે। આ બધી વસ્તુ એકદમ સારી રીતના મિક્સ કરી લઈશું। એકદમ સારી રીતના મિક્સ કર્યા પછી અહીંયા આપણે થોડો સોડા એડ કરી દઈશું। તમે અહીંયા ઈનો પણ લઈ શકો છો। સહેજ આપણે છાશ ઉપર નાખવાની છે અને એકદમ સારી રીતના મિક્સ કરી લઈશું। ફરીથી 2 મિનિટ માટે આને આપણે સતત હલાવતા રહીશું। 2 થી 3 મિનિટ સતત મિક્સ કર્યા પછી આવી રીતના થઈ ગયું છે ખીરું એકદમ સરસ। તો હવે આપણે એક ડીશ લેવાની છે અને આ ખીરું આપણે આની અંદર પાથરી દઈશું। આ ડીશમાં મેં તેલ લગાવીને રાખેલું છે, જેથી આપણા ઢોકળા ચોટે નહીં અને એકદમ સરસ રીતે થઈ જાય। તો આ ખીરાને આપણે ડીશમાં સારી રીતના પાથરી લેવાનું છે। આ રીતના પાથરીને અહીંયા આપણે એક કઢાઈ લીધેલી છે, આની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને આવી રીતના આપણે ચાણી મૂકી દીધેલી છે। તો આ આપણે ડીશ આની અંદર મૂકી દઈશું અને ઢોકળાને આપણે વરાળથી બફાવા દઈશું 10 મિનિટ માટે। ઉપરથી આપણે એક વાસણ ઢાંકી દઈશું, જેથી વરાળ બહાર ના નીકળે। 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું। તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ બફાઈ ગયા છે, જરા પણ ચોટ્યા નથી। તો આને આપણે કાઢી લેવાના છે બહાર। આ ઢોકળાને આપણે કટ કરી લઈશું। આવી રીતના આપણે ચમચીની મદદથી પીસ બધા કાઢી લઈશું। તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલેલા બન્યા છે, જેથી આપણે વઘારવામાં આસાની રહે। તમે આને વઘાર્યા વગર પણ ખાઈ શકો છો। અહીંયા હું વઘારવાની છું। અહીંયા આપણે બધા પીસને આવી રીતના કાઢી લીધેલા છે। તો હવે અહીંયા આપણે વઘાર કરવાનો છે। તો એની માટે અહીંયા આપણે કઢાઈ લીધેલી છે નોનસ્ટિક તવો। તો આની અંદર આપણે રાઈ એડ કરી દઈશું। આની અંદર 1.5 ચમચી જેટલી આપણે રાઈ લઈશું। રાઈથી એકદમ સરસ ટેસ્ટ આવશે। સાથે આપણે અહીંયા લીલા મરચાં એડ કરી દઈશું। અહીંયા મેં 2 થી 3 જેટલા મરચાં સમારેલા છે। તો એકદમ સારી રીતના રાઈને ફૂટવા દઈશું અને મરચાંને પણ આપણે આવી રીતના શેકી લેવાના છે। થઈ ગયા છે। તો અહીંયા આપણે 2 ચમચી જેટલા તલ એડ કરી લઈશું। તલને આપણે એકવાર આ રીતના મિક્સ કરી લઈશું। તલને આપણે બહુ શેકાવા નથી દેવાના। હવે આપણે જે ઢોકળા છે તે એડ કરી લઈશું। ઢોકળા એડ કર્યા પછી અહીંયા આપણે ઉપરથી લાલ મરચું પાવડર એડ કરીશું। અહીંયા હું 1 ચમચી જેટલું લાલ
મરચું પાવડર એડ કરું છું. તો એકદમ સારી રીતના અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સારી રીતના આપણે મિક્સ કરી દીધેલા છે ઢોકળા. તો હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈશું એક. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ટેસ્ટી ઢોકળા રેડી થઈ ગયા છે. વધેલા ભાતમાંથી એકદમ સોફ્ટ બનેલા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.